فقد قال الله تبارك وتعالى في كتابه الكريم بسم الله الرحمن الرحيم الف لام ميم ذلك الكتاب لا ريب فيه هدى للمتقين آمنا بالله وصدق الله العلي العظيم صلى على محمد وآل محمد احسن تو آج مجھے ہمارا سبجیکٹ ہے قرآن ان شاء اللہ اپنے قرآن اوپر اپنے اینا اوپر اپنے چرچا کر سو کہ قرآن اچھے قرآن کی ویلیو شو ہے قرآن جے چھے اینو پاور قرآن میں شو ہے قرآن کے اندر اللہ سبحانہ وتعالی سوسو بیان کریو چھے کہ قرآن نی ویلیو سو چھے قرآن نی بارتا اللہ سبحانہ وتعالی قرآن معصوم کیے چھے معصومین سو کیے چھے انہیں قرآن نو فائنو معصوم نی کیم کریو چھے نی آجے معصوم جے قرآن نو دامن پکریا چھے قرآن نو ساتھ پکرے گا چھے آجے مکیان نے کیا پہنچی گیا چھے تو آج انشاءاللہ ہمیں گئی کا دیکھ پڑھا میں گئی کا سودی ہمیں قرآن نا آمال بن کرتا تھا ایک سوال پیدا کرے جا شب قدر میں آمال میں ایک عمل کی قرآن برابر انہوں نے ماتھا مارا کو ہمیں یہ عمل نا ایک دعا چھے ہمیں پڑھے چھے ہمیں ہی کہ وہاں آگے چھے کہ تمہیں قرآن نے کھولو جو کہ قرآن پڑھتا نہ تھی فقط قرآن میں کھولے جو قرآن پر نظر کرے چاہیے ہمیں آگو آ رہے تھے شام کار سنیں قرآن کھلا چاہے قرآن کھلا چاہے ارے ہمیں دعا پڑھے چاہے جب قرآن بن کر نہ گیا ارے دعا سامنے ہے قیمہ نہیں آگے پر قرآن کھولوانے کو آگے چاہے ई एक्सरसाइज अमोने शाम वाली शरीर की आमान में करवामा आए छे जरा इंसान गौर करे जरा इंसान फिक्र करे तो इना जाने अंदाज नहीं लग सके क्या बात आ इना गलत कारण छे पर एक कारण छे स्पिरिचुअल कारण छे ये कहूं के अमो बधा कुरान ने खोली करी ने शरीर कादर नी राते ہمیں اللہ پاسے پرومیس کرے چھے سو کہتے ہیں پرومیس کرے چھے وعدو کرے چھے ایگریمنٹ کرے چھے کہ پروردگار ہوں آج قرآن شب قدر میں راتے کھوئی لو تو چھو پر ہمیں ہوں قرآن میں بند نہ کری چھے قرآن میں ہوں اگنور نہ کری چھے قرآن میں ہوں جاوہ نہ دے چھے بلکہ قرآن میں دامن ہوں ہمیشہ پکڑ دو پر آپنا من کہلا ہے بابا مومنین چھے کہ یہ قرآن فقط شرع قدر نہ راتے کھولے چھے ہمیں پچھی من کرے گا ایک ورس پچھی قرآن کھل سے اینا اوپر گھردو بار سے رجھا سے رجھا ہی نہ دے پچھی قرآن پاسے کی ماتا اوپر آتے گا سے ایک ہی کہ آپ قرآن نو ساتھ نہ کریں قیامت نجیوں سے ترن چیزوں شکایت کرتے ہیں ایک قرآن شکایت کرتے ہیں کہ وہ میں لوگ اپنی دھرمیان ہوتو میں لوگ اپنی کائیں فائدوں نہیں ہو پائے بیچوں بیچی مسجد اللہ شکایت کرتے ہیں مسجد بول سے کہ وہ میں لوگ اپنی دھرمیان ہوتی پر کوئی آئے آؤ نہ تریجی وستو آلی علماء کرام اینو کا کمپلین کرسے کہ ہوں اینو کا درمیان ہوتو پر کوئی اینو کا کائیں فائدہ نہ ہو پائے گا تو ہمیں ہوں نہ بلے ہوں نہ کرے آپ نے کہ آپ نے قرآن تھی دور بارے بلکہ قرآن ساتھے آپ نے فرینشپ را دیا امام سجاد اپنا چوتھا امام امام زین العابدین علیہ السلام فرمانے چھے محمد کہو
जाने इंसान बोर थाय छे बो आज मने आलस थाय छे आज मने कई सूझतु नथी એકલે પ્રતિસિને બોર થઈ ગઈ ફર તો ઇમામ ફરમાવે છે કે હું કોઈ દિવસ બોર નથી થતો કારણ કે કુરાન મારા સાથે હર વખત હોય છે સુબહાનલ્લાહ તો આજ નું મામ સબ્જેક્ટ કુરાન ઉપર છે કુરાન ની પાવર કુરાન જે સાથે ગાઈડ કરે છે કુરાન જે અમારી જિંદગી ની અંદર અમે રાસ્તો દેખાડે છે એક નાનો એક્ઝામ્પલ તમે આપી દો એક્ઝામ્પલ આ લેપટોપ હું નવો લેપટોપ લીધો આઈ મેક અત્યારે બહુ હાલ લે હું નથી લીધો એક જનરલ વાત કરું છું બધા અહીંયા તરફ જોઈ છે કે એ કહે છે કે બોલો ને પહેલી રમઝાન થી કરીને અત્યાર સુધી આ એક મેં એ નવો ક્યાંથી આવી ગયો ને એક એક્ઝામ્પલ આપું છું તમે અગર ફર્સ્ટ કરો કે હું આઈ મેક લીધો ઓકે તો આઈ મેક હું લીધો અને મને કયા આવો તો એમાં એક આપણે એક બુક લેવ છે નાની બુક લેવ છે એમાં લખેલું છે કે કેમ ઓન કરી કે ઓન થાશે એવી જ તરીકે થી આપણે કોઈ બચ્ચો કે ગેમ્સ લઈએ છે હ કેટલી જાતિ ગેમ છે એક્સબોક્સ છે નિન્ટેન્ડો છે કે કેટલી બધી વિચાર કે મને ગેમ્સ નીકળે છે હ અમે લઈએ છે અમે મને આ પખે અત્યારે બચ્ચા તો એવા છે કે માર્કેટ થી લઈને પહેલા એ મને આવડે છે કે કેમ આવે તો ખેર મારી વાત પૂછું તો અમે પહેલે જે છે એ લોકો ની કઈ ગાઈડન્સ માટે એક બુક પડશે નાની નાની એક અમે આપણે અંદાજ થઈ જાય પછી એને આપણે ખબર પડી જશે કે અમે કેવી રીતના એને હલાવે તો એવી જ તરીકે થી જિંદગી ને હલાવવા માટે અમારી લાઈફ ને હલાવવા માટે કુરાન માં અમારા માટે ગાઈડન્સ છે કુરાન માં અમારા માટે હિકમત છે રાસ્તો દેખાડવા માટે છે કુરાન તો એ કુરાન ને અમે પકડે એ કુરાન નું અમે સાથ આપે જેથી કરીને મેસેજ અમને મળશે અમે અમારી જિંદગીમાં ઘણા સુધારો લયાવી શકીએ છીએ કુરાન તો કે કાલે અમારી વાત આવી હતી કે આયતના તકી બેઠક કહે છે કે મને બે ચીજથી કોઈ દિવસ પણ ટાયર નથી હોતો થાકતો નથી એક આઝાદારી આઝાદારી થકી હું કોઈ દિવસ થાકતો નથી જેટલી આઝાદારી કરું કોઈ મને પ્રોબ્લેમ નથી આવતો બીજું કુરાન ગઈકાલે અમારી વાત અહીંયા સુધી પહોંચી હતી અને અહીંયા જો આગળ વધું છું પાવર ઓફ કુરાન કુરાન જે આપણે હિદાયત આપે છે એનાથી હું મારી મારી વાતને આગળ વધાવું હવે આજ આપણે કરબલાએ ગાઝીને સલોકી એક વારમાં આપણે ગુફ્તગુ કરી એક વારમાં અમે ચર્ચા કરી ઈ પહેલે બહુ એક સિમ્પલ માણસ સિમ્પલ સિમ્પલ માણસ મને ખબર છે 23 મહિનામાં સુધી માશાઅલ્લાહ માણસ બહુ વખતે થકાલ હોય છે કોઈ વખતે ઇન્સાન આવે ના આવે અલ્હમ્દુલિલ્લાહ પર ખુદાનો શુકર છે કે મોમિનીન એટલા તો આવ્યા છે અલ્હમ્દુલિલ્લાહ ને આવતા એ જે મારો શોખ છે 23 સુધી તો માશાઅલ્લાહ આપણે એમ કે નથી પણ હવે આ રમઝાન 23 સુધી છે બસ પછી આપણે મન નથી ગઈ મારે અંદાજ નથી ગઈ હે ને તો બલકે તો અસલ જે છે છેલ્લા 10 દિવસ તો અસલ ન છે અસલ 10 દિવસ છેલ્લા અસલ 10 દિવસ ન છે તો એ એક વેલ્યુ છે તો આપણે વાત થતી હતી આવા એક કાઝી ને સલોકી ની કે ઈ એક સિમ્પલ માણસ હતા અને એના ઉપર કુરાન નું કાઈ નોલેજ ન હતું પહેલું શુરુમાં અને એ ગામડા માં રહેતા હતા નાનું એક ગામડો હતો સલોકી એક ગામડો હતો ત્યાં એ લોકો રહેતા હતા આયતુલ્લાહ હુસૈન હાયરી આયતુલ્લાહ હુસૈન હાયરી કોઈને હૌઝાતુલ ઇલમિયા માંથી હૌઝા માંથી કોને ઈ જગ્યામાં મોકલ્યા એમની કીધા કે તું જા કઈ નસીહત કે કઈ તબલીગ માટે જા જ્યારે ઈ પહોંચે છે તો એનું દર્સ તે વખતે ખૂબ ઉપર ઇત્તેફાક કરે જો ઇત્તેફાક કરે જો ઓછી તામ દર્સ ખૂબ ઉપર તો ઈ આહાય કાઝી ને સરો કી ઈ સાંભળે છે દર્સ પછી બસ ઈ આવા જે હતા તબલીગ માટે ઈ હાઈલા ગયા કઈ એનો કઈ નહીં પણ આહાય ઉમર ઈ ગર આહાય કાઝી ને સરો કી એની ઉંમર કેટલી હતી 15 વર્ષ ઉંમર લગભગ એની ઉંમર લગભગ 15 વર્ષ બસ ઓચિંતાનું
ઘરથી બહાર જાય છે, એ સોરી ઓવાથી નીકળે છે, દર્શની જગ્યામાંથી મસ્જિદમાં કે જ્યાં ઘરે જાય છે. એમના બાપ તાજીર હતા, એના બાપ બિઝનેસમેન હતા, એના બાપ વેપારી હતા. ઓછું તાજુ એની બાપને સવાલ કરે છે. સામો જો સવાલ એટલે મોટો સવાલ છે. એના બાપને સવાલ કરે છે કે કે છે બાબા, તમે ખોસ આપો છો? એનો ઉંમર કેટલી? 15 વર્ષ. એના બાપ તાજીર. તો એના બાપાને કીધું કે આ કેટલા વર્ષ પછી તો આજે સવાલ મને પૂછા કર્યો છે. તો એ મજબસ આસ્તે આસ્તે એને ખાવા હવે કાઢે છે. આપણે કે નથી બચાવને કે હવે લોહી નથી ના, ઓકે અમે કાઢી છે વ્યાજ ના. તો એ મજબી એમને એવું જવાબ એને આપી દીધા. પણ આખી રાત વિચાર કરતા હતા, આખી રાત સોચતા હતા. પાછો બીજા સવાલના સિરિયસ બાપને કહે છે કે ગઈકાલે આગાની મળી સાંભળ્યો, આગાએ આયતુલ્લાહ હુસૈન હારીની કોઈને મોકલ્યા હતા. એ આગાનું નામ નથી તારીખમાં, મેં કોઈને મોકલ્યા હતા. એની મજલિસ મને બહુ દિલમાં લાગી ગઈ. બાબા તમે સિરિયસ છો? તમે સિરિયસ છો કે તમે ખુશ કાઢો છો? તો કીધા કે જો મારા પાસે ટાઈમ નથી, હું એટલો બે વેપારી બિઝનેસમેન, રોજ મારા સાથે ક્લાયન્ટ આવતા હોય છે, માલ આવતો હોય છે, મને એના પર ફુરસત નથી. તો એ જરા છોકરો અંદરથી કીધું કે પપ્પા આવી થઈ પછી ખાવાનું ખાય છે તમારું, એટલે પછી આનંદ થઈ ગયું. મને નથી ગમતું, બસ આવી જ કીધા. તો બાપની મોઢામાં નીકળી ગયું, બાપની મોઢામાં નીકળી ગયું, તને મારા સાથે નથી રહેવું, ઓકે હાઈ ગયો, જા જા હોય ઘરે જા. બસ એ ઓછીતાનું હાઈ ગયા. ત્યાં એક મસ્જિદ હતી, મસ્જિદ હતી કે મદરે સુધી કાઢી હતી, ત્યાં એ જઈને સુઈ ગયા. એક દિવસ, બે દિવસ, ત્રણ દિવસ થઈ ગયા, છોકરો ઘરે ના આવ્યો. બાપ પરેશાન, યાલા ક્યાં ગયો? એમ જ કોઈ ડરે જઈ નીકળી ગયો નથી, મારા ગોતવામાં આવીને ગયા બાપા. એને કીધો કે બસ તો આવી જા. તો કે ના, પહેલા મારા સાથે તમે ડીલ કરો પપ્પા પ્લીઝ. અમે ખુશનસીબ સમજીએ પોતાને, અમે પોતાને ખુશનસીબ સમજે. જ્યારે અમારો દીકરો અમો આવીને કહે કે પપ્પા મને એ વાત જરાક સમજવા નથી આવતી, મને મારી મગજમાં ધ્યાનમાં નથી આવતી, તે વખતે અમારી ફરજ શું થાય છે? હું તમે એક સવાલ કરું છું, અમારી ફરજ શું થાય છે? અમે એને ડિસ્કરેજ કરીએ? ના, નહીં ના, બોલ. મારા સાથે પોતે ઇંગ્લેન્ડમાં બનાવ બન્યું. કોઈ વખતે ઘરમાં મહેમાન આવી જાય છે, અમને કઈ કાયમ કઈ ખબર નથી પડતી. હું એક વખત મારા છોકરાને કીધું કે ચલો આપણે જઈએ બહાર, જરાક ડ્રિંક કે કઈ પીવાનું લઈ આવે. તો બસ પહોંચી તો હવે મને શું ખબર વધારે, કારણ કે અમે ઓકે રિસર્ચ કરે પણ નવજવાનોને વધારે ખબર. તો અમે એક સોફ્ટ ડ્રિંક પીવાનું કઈ હલાલ નહીં, કે અમે લીધા શરબત હતું કે કઈ હતું, અમે લઈ લીધા. હવે અડધી રાસ્તે મેં પહોંચે છે તો જોઉં છું બસ એમ, તો તરત જ ગાડી ઉભા રહે છે. આપણે બતાવી ગયા કે તે પપ્પા તમે ખબર છે કંપની યહૂદી કંપની છે કે એમ છે ને એમ છે, અમે ઇજાજત નથી આ સંસ્થાની, અમે કટાણ મના કર્યા છે. નેસ્લે તો કઈ ગુરુજ રમો કે કઈ એ ગુરુજ હતું કે કઈ ડ્રિંક હતું અમે નથી ઓલું કરતા. એ તો કે પસાર થઈ ગયું ના, ચાલો અમે પાછો જાય, યુટર્ન કરીને પાછો પહોંચ્યો. એટલીસ્ટ મને દિલમાં ખુશી થઈ કે ખુદાનું શુકર છે, ખુદાનું શુકર છે, કમ સે કમ એટલી બધી તો માલુમાત છોડી છે બચાવની. થોડી વારમાં જરાક મને ઓખ પણ લાગ્યું કે હવે આખું પેટ્રોલ બરબાદ કરે છે એ છોકરો. ઓખ વખતે થાય આપણને, આપણે ભાગતા હોય મગજ અમારું ક્યારે ત્યાં પહોંચતો, એ કોઈ વખતે એવી હરકત કરે. હું જરાક ઠંડી સાંસ લઈ દો. હું કીધું કે એ છોકરો બરાબર કહે છે,
વાંધો નહીં, ભલે તમે જાણે ગડફડા થઈ પણ એક મામા ને કીધું શાબાશ મામા બોલ્યો થઈ ગયો એવી રીતે મને ગાઈડ કરતો હતા. તો એમાં પછી બચાવની હિંમત થાય તો બસ. તો એ આગળ એક હાથીને સરોકી એને એ જ કહે છે કે પ્લીઝ એના પપ્પાને અગર માસ કરે તમે ડીલ કરો, અગર એ વાત હોય તો હું તમારા ઘરે આવું, કારણ કે મને હવે ખાવાનું નથી ખાતું. એનાથી વધારે કુરાન કરે છે કે સ્પ્રિંગ સ્પ્રિંગ સમજે સ્પ્રિંગ એટલે શું? એક્ઝામ્પલ ઉપર પહોંચવું હોય તમે પેલા અહીંયા નીચે જમ્પ કરશો ને એ ઉપર પહોંચી જશો છે ને, તો એ સ્પ્રિંગ એ આપ શું કે સ્પ્રિંગ એ ને તો હે સર હા એક્ઝેક્ટલી. તો એ અહીંયા પગ રાખ્યો ને એ ઉપર એ ફીલ થાય છે કે હવે હું કઈ મકામમાં અલ્લાહને એક ગિફ્ટ આપ્યો છે. બસ કુરાન હવે અમુક કુરાન આયતો યાદ થાય ફક્ત એટલું જ નહીં, એની ઉંમર પણ 15, 16, 17 વધતી ગઈ. એની કુરાન એટલું મોટી આવી ગયું કે આંખ બંધ કરીને પણ કુરાનની આયતો પડતા હતા. આંખ બંધ કરીને એક મકામ પર પહોંચી ગયા. પછી ધારની મરજી પ્રેક્ટિસ કર્યા કે એટલા કેટલા ઓલમા મુજ્તહિદીન અમુક આયતો અને આરબીક જે કુરાન થી મેચ કરતી હોય તમે ખબર જ નહીં પડે કે એ કુરાન ની આયત છે કે આરબી છે. એટલું બનાવી નાખ્યા તો તરત જ એક જવાબ આપી દીધા હતા, તરત જ કે આ કુરાન આયે છે, આ કુરાન આયે નથી, આ કુરાન એ મિક્સ કર્યા. પૂછા કરવામાં આવ્યું તમે ખબર કેમ પડી, તમે ખબર કેમ પડી કે કુરાન ની આયે છે? ત્યારે જવાબ આપે છે જાની હું કુરાન ની આયે ગોતું હતું તો કુરાન ની આયે પોતે અંદર નૂર નીકળે છે. હું જોઉં છું મને ઇન્ડિકેટ કરે છે કે અહીંયા હાથ રાખી કુરાન ની આયે છે પોતે નૂર નીકળે છે. ફક્ત એ જ ના, જાણે પણ એમને કોઈ ઘરમાં દાવત આપતા હતા ને ખાવાનું ખાય તો ઓછી તમને ઉલટી થઈ જાય, ભાગી જાય પણ દેખાવ તરત સમજી જાય કે ઘરમાં ખાવાનું હોશ નથી આવ્યા. બસ મગજમાં એને 15 વર્ષની ઉંમરમાં એક મગજમાં બેસી ગયો હોશ. કેટલી તહારત, કેટલી પાકિસ્તી. ઇન્ડિયામાં એક સૈયદ ફેમિલી છે, નામ નહીં આવું તમે, એક સૈયદ ફેમિલી છે, એના એક બે દીકરા છે. જ્યારે એ લોકો કોઈને ફોન કરે છે, એ લોકો કામ કરે છે એટલી તુજારા કોઈ વખતે હોય છે, એક હાલ મજદૂર હોય છે, પણ હમણાં અલ્હમ્દુલિલ્લાહ અલ્લાહ એમને તરક્કી આપી. પણ ના ઓલોથી બચપણથી એના વાલી બહુ આપણે એમ કે બિચારો ગુરબતમાં પસાર કર્યા હતા, કાંઈ એના પાસે ઇન્કમ ના હતી, પણ એના બચ્ચાઓને બીજું કંઈ ના જાહેર વાત એવું કે લોકો હક છે, એ લોકો હક કહેવો છે અમને આપવું પડે છે. તો એ હુમ્સના પૈસાથી પોતાનું ગુજરાન હલાવતા હતા. અસર એનું અંદર એ થયું કે છોકરા જેને મોટા થયા એક દિવસ પણ નમાઝ એ તહજ્જુદ એ લોકોની કઝા નથી થઈ, કઝા
પ્લસ જ્યારે ફોન કરે ત્યારે પછી ફોન ને પછાડવાનો ટાઈમ ખલાસ થાય છે. એક મિનિટ કે એક સેકન્ડ કે વધારે વાત ન કરી કે અમે કામ કર્યા પછી એ વિચાર કરતા હતા જાણે એની કામમાં જાણે એની ખાવાનું રજા મળે તો એ નમાઝ પડતા હતા. નમાઝ પડવામાં જાણે કોઈ બે મિનિટ કે પાંચ મિનિટ રહી છે એ કોઈ ફોન કરે તો ફોન કરી લે. પછી કે બસ મને નથી કરતું કે એક સેકન્ડ મારું કામ લઉં વધારે હું લઈ લઉં મારા ફોનમાં વાત કરવાથી જેથી કરીને મને એ લોકો ઇન્કમ આપે મને પૈસા આપે કંઈ હરામ ન થઈ જાય મારાથી. એટલું એહતિયાત એ લોકો બીજા રાખે છે. તો એનું મકાન યાની હુમસના પૈસામાં કેટલી બરકત આવે છે. હવે સવાલ પેદા એ થાય છે તમે કહેશો કે અમે તો એટલું બધું ડોનેશન આપે છે. હા બરાબર ફાઈન. એનો જવાબ તમે એ જ કે અગર કોઈ ઇન્સાન લાખ પાઉન્ડનું લાખ ડોલરનું બિલિયન ડોલરનું ડોનેશન આપે અને એનું નામ અખબારમાં આવશે રેડિયોમાં આવશે બધા કોઈ એનું નામ મશહૂર સવારના પોરે સરકારના બે માણસ અગર આવી જાય કે તમે ટેક્સ નથી ભર્યો બરો તો એ કહેશે વાહ ગઈકાલ તો અખબારમાં નથી વાંચ્યો છાપામાં નથી વાંચ્યો એટલું મારું નામ આવ્યું છે ડોનેશન આપ્યો છું. કીધા કે જો હું તું લાખો ડોલર ડોનેશન આપી તારો પર તને હવે સો ડોલર કે સો પાઉન્ડ તારી ટેક્સ આપવાનું છે એ વાજિબ છે નહીં તો અમે તમે લઈ જશો. વાત સમજ પડી ભાઈઓ? એ તો ઇમામનો હક છે. અમે અગર ખુમ્સ આપે છે તો અમે કાઈ નવાઈ નથી કરતા કાઈ અમે મોટું કામ નથી કરતા. ઇમ્પોસિબલ. એ તો હક છે. હકે ઝહરા છે. હા અમે કાઈ મોટી વાત નથી કરતા. કોઈ અમે કાઈ નવાઈ નથી કરતા. અમે કાઈ મોટું કામ નથી કરતા. બીજા અગર અમે એક્સ્ટ્રા આપે તો એ નવાઈની વાત છે. વાસમત ભાઈ અમારામાં કેટલા રડે છે જેના બે ઝહરાનો હક છીનવામાં આવ્યો. બરાબર છે. બાહે ફિદકનો અત્યારે શું હાલ છે તારીખ બયા તારીખમાં છે કે સાત વખત ઈ સાત કે અમુક રિવાયતમાં 12 વખત સાત વખત આપણે ગણે સાત વખત ઈ બાહે ફિદક છીનવામાં આવ્યો ને આપવામાં આવ્યો. તમે પોતે વિચાર કર્યો કે અત્યારે બાહે ફિદક ની શું હાલત છે? જ્યારે હક છે બાબા આવે તમે રોયે છે અમારી આંખમાં આંસુ આવી જાય છે. પણ અહીંયા હકે ઝહરા હકે ઝહરા જેટલી ઇન્સાનની કેપેસિટી હોય જેટલી કેપેસિટી હોય ઇન્સાની અંદર કોશિશ કરો પ્લીઝ કોશિશ કરો. તમે જો એની ખાવામાં લજ્જત તમે કેવી મહેસૂસ થશે. અને રિવાયત છે સખ્ત તરીન રિવાયત મારી મા બહેનો મારા ભાઈઓ મારા બચ્ચાઓ મારો અવાજ સાંભળે છે પ્લીઝ મારી મા બહેનો તમે તમારા હસબન્ડ ને એન્કરેજ કરજો. અગર એ ભૂલી જાય તો હું સાફામાં એક તારીખ વર્ષમાં મુકરર કરી દો. બસ વખત મુકરર કરી દો. એમાં એકબીજાને સપોર્ટ કરવાની જરૂર છે. મારા ભાઈઓ તમે તમારા વાઇફ ને એન્કરેજ કરજો. સાથે સાથે તમે મારી મા બહેનોને પણ રિક્વેસ્ટ કરું છું કે તમે એકબીજાને સપોર્ટ કરે અને હું સાફવાની કોશિશ કરે જેથી કરીને ભલે અમે બે રોટી ખાય પણ બે રોટીમાં લજ્જત હશે. લજ્જત પીસ ઓફ માઇન્ડ હશે સુકૂન હશે એની અંદર. સલવાત પર મુહમ્મદ વાલે મુહમ્મદ સલ્લલ્લાહુ અલાઈહી વસલ્લમ. પછી માશાઅલ્લાહ એનું આયત પછી એનું કુરાન એનું વર્તુ ગયું. હવે એની અંદર એક એવી પોઝિશનમાં આવી ગયા
કરબલા એ કાશ્મીર સરોખી કે એવી પોઝિશન આવી ગયા કે હવે ટોપિક વાઇઝ કુરાનની આયતોને ડિસ્ટિંગ્વિશ કરે છે, બાર આપે છે કે એક્ઝામ્પલ નમાઝની આયતો આ છે, કુરાનની બારામાં આ આયતો છે, હલાલ હરામની બારામાં આ આયતો છે, મશહૂર થઈ ગયા. પછી માણસ સહાબીને એના પાસે કુરાન પડાવતા હતા, ઈલાજ કરાવતા હતા, અસર વધતું ગયું. બીમાર માણસો કે જે ડોક્ટર હકીમ હાથ ધોઈ લેતા હતા કે હવે મારાથી કાંઈ નહીં થાય, હું હવે બેબસ છું, મજબૂર છું, હવે કાશીને સરોગી આવી કરીને એના ઉપર દુઆ પડતા હતા, પાણીમાં દુઆ પડીને એને આપતા હતા. એ લોકોને ચાર દિવસ અઠવાડિયાની અંદર શફા મળતી હતી. અલ્લાહુ અકબર. કુરાન સાથે મોહબ્બત રાખે કો એ બધું ક્યાંથી આવી ગયું? ખૂબ સુરતી હલાલ અને હરામ એની બસ પહેચાન થઈ ગઈ. જ્યારે એ વસ્તુ અમારી અંદર આવી જાય, ઇન્સાનની મંઝિલ, ઇન્સાનનો પાવર પછી આગળ વધી જાય છે, પછી એની અંદર બરકત પેદા થાય છે, એ એક મંઝિલ ઉપર આવી પહોંચી ગયા. હવે તદબ્બુર ફિલ કુરાન, જે હર શબ્દ કદમમાં અમે એના ઉપર તદબ્બુર કરી રહ્યા, અમે એના ઉપર ગૌર ફિકર કરી રહ્યા. કુરાન તદબ્બુર ફિલ કુરાન હજુ તો છે રાતમાં હે અમારા કે રમઝાનની રાત. એક આયત ઉપર અમે તદબ્બુર કરે 27 રાત પણ અમે કી 27 મે રાત શબ્દ કદમની રાત માનવામાં આવે છે. એવું નથી કે અમે 23 અમે પતાવી લીધા કે 27 અમે બધા સુઈ જાય. કોને ખબર કે અગર અમારા ઓલા અમલ કબૂલ નહીં થઈ તો પરવરદિગાર કાંઈ નથી મારા પાસે. પાવર તારા પાસે છે પરવરદિગાર, પાવર તારા પાસે છે, મારા પાસે કાંઈ પાવર નથી પરવરદિગાર. અગર તને ખપે તો તું મને આ પ્રોબ્લેમથી તું મને દૂર કરી શકે છે, મને ગુનાઓથી પાક કરી શકે છે પરવરદિગાર. હું બેબસ તું મજબૂર છું, કાંઈ નથી મારા પાસે, હું ઝલીલ બનતો છું. બસ પાવર અલ્લાહ પાસે માંગે, સજદામાં પડી જાય અને એ કુરાન ઉપર તદબ્બુર કરે, ફિકર કરે ઇન્સાન, ગૌર કરે ઇન્સાન. ખુદા કુરાનમાં શું કહે છે સૂરે મુહમ્મદની અંદર, અફલા યતદબ્બરૂન અલ્કુરાન અમ અલા કુલુબિલ અક્ફાલુહા. ખુદા ક્વેશ્ચન કરે છે, સવાલ કરે છે. તમે શામાથી કુરાન ઉપર ગૌર ફિકર નથી કરતા, તમે શામાથી કુરાન ઉપર તદબ્બુર નથી કરતા, શું તમારો દિલ લોક કરવામાં આવ્યો છે, બંધ કરવામાં આવ્યો છે તમારો દિલ? જો હાથનું નિશાન છે ને, એવી રીતે હું રાખું છું જેથી કરીને એક ઇમેજ આપણને ખબર પડી જાય કે હું શું કહેવા માંગુ છું. શું તમારો દિલ લોક કરવામાં આવ્યું છે, બંધ કરવામાં આવ્યું છે? અલ્લાહુ અકબર. ફિકર કરે એક આયત કબૂલ તદબ્બુર કરવાથી ઇન્સાનની જિંદગી કેવી રીતના બદલી જાય છે. અત્યારે અમે કુરાન ઉપર વધારે નથી વિચારતા, બીજા આવીને કુરાનમાંથી ફાયદો ઉપાડે છે. ઇમામ અલી ઇબ્ને અબી તાલિબ અલૈહિસ્સલાતુ વસલામ કુરાનની બારામાં નહજે બલાગત મસરૂફ ફરમાવે છે. અલ્લાહ અલ્લાહ બિખલમત કુરાન. ઇમામ ફરમાવે છે કુરાન ઉપર એક અજીબ બલાગત છે, તમે કુરાનને સમજો, કુરાન ઉપર ગૌર કરો. એવું ન થાય કે બીજા આવીને કુરાન પઢીને આગળ વધીએ તમે પાછળ આવી જાઓ. ઇમામ અલી નહજે બલાગત ફરમાવે છે ઇન્સાન ઉડશે. તો મુફક્કિરીન એના ઉપર ગૌર કર્યા, ફિકર કર્યા કે આજે ઇન્સાન તો ઉડી શકે છે. વિચાર કરતા કરતા એને એક એરોપ્લેન બનાવ્યા. આજે હવાઈ જહાજમાં ઇન્સાન એક જગ્યાથી બીજી જગ્યામાં વિધિન એ કેટલા સેકન્ડ્સ ની અંદર પહોંચી જાય, મિનિટ્સ ની અંદર પહોંચી જાય, કેટલી પરવાસ ફાસલો કરી થઈ ગયા છે.
અત્યારે પહોંચી ગયા ઇન્સાન, ફિક્ર કરે, ગૌર કરે. ને આવા દરસો હંમેશા ઇન્સાનને અપાવવાની જરૂરત છે, જેથી કરીને. અને કુરાનની અંદર શફા છે, ખરેખર શફા છે કુરાનની અંદર. કુરાનની અંદર અને એક વાત હંમેશા યાદ રાખજો, ઇન્શાઅલ્લાહ અગર મને મોકો મળશે તો કાલે તમારી સમક્ષ બયાન કરીશ કે ઇન્સાનનું એક જાહેર હોય છે, એક બાતિન હોય છે. જ્યારે ઇન્સાન રોજ કુરાન પડે છે ને, તો એનું બાતિન પણ સારું થાય છે, એટલે ઇન્સાનની શકલ સારી નીકળે છે. અલ્લાહ સુબહાનહુ વ તઆલા અમુક ઇન્સાનોને પાવર આપે છે કે ઇન્સાનની ગૈબી શકલ જોઈએ. આયતુલ્લાહ ઇબ્ન બૈગાની હરમે ઇમામ અલી મગયાને ઇસ્તિગાસા ફરમાય. હવે મને આજ મત આજે વાત ખતમ બિલ કે મેં નથી, કાલે પછી આપણે નક્કી કર સુની ટોપિક પર. એ આયતુલ્લાહ ઇબ્ન બૈગાની હરમ માં આવે છે, ઇમામ અલી પાસે દુઆ માંગે છે. અરે કહે છે કે મોલા મને એવી તાકાત આપ કે મારા આંખમાંથી પડદા હટી જાય, હું ઇન્સાનની અસલી શકલ જોઉં. હરામે ઇમામે અલી મંજે કોઈ દુઆ માંગે, સાચા કીધી એવું કઈ કોઈ દિવસ બન્યું છે કે કબૂલ ન થાય? બસ દુઆ કબૂલ થઈ અને જાય છે. ઇન્સાનની અસલ શકલ કઈ હોય છે, એ આપણા ગુનાહ છે કે જે અમારી શકલને ચેન્જ કરે છે, બદલાવી નાખે. અમારી શકલ સારી થાય તો અમે કુરાનની તિલાવત કરે. જેવી રીતના ગઈકાલે હું તમે કીધો આયતુલ કુરસી, બે આયતો આપણા રસૂલ પડે, સાત વખત આયત કુરસી પડે, નબી આપણા રસૂલ ના આયત પડે, ઘરમાં પડે, તો એટલું ફાયદો થાય છે, એટલું ફાયદો થાય છે. ન ફક્ત કે તમારા દુનિયાના પ્રોબ્લેમ બલકે સોલ્વ થાય છે, અંદરના પ્રોબ્લેમ આખરના પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે. અને જે ઘરમાં અડધી રાતે ઘરમાં કુરાન પડે છે ને, એ જગ્યા ફરિશ્તો આસમાનથી જોઈએ છે, ફરિશ્તાઓ આસમાનથી જોઈએ છે અને કહે છે કે અરે આ નૂર ક્યાંથી નીકળતો જોઈએ છે. તમારે ઘરમાં નાનો રૂમ હોય, અહીંયા તમે કુરાન પડતા હોય, કુરાન ખોલીને તમે પડો ને કુરાન, તો ફરિશ્તાઓ જે છે ના જોઈ છે. એ દિવાળી છે આપણા છઠ્ઠા ઇમામની અને પોતે રસ્તો ઉતારની પડી માહી છે. સલવાત પર મોહમ્મદ જાણે પણ તમારી ઘરમાં કોઈ સહરાતુલ મોતમાં આવતું હોય, બસ તમને ખબર છે કે અડધી કલાક કે 10 મિનિટ કે 20 મિનિટ એ ભાઈ આ દુનિયાથી હાલો જશે, ત્યારે પછી એમને તમે કિબલાનું એ જગ્યામાં લઈ આવો જ્યાં તમે ઇબાદત કરતા હતા, ત્યાં તમે કુરાન પડતા હતા, અહીંયા એની રૂહ આસાનીથી નીકળી જશે, અહીંયા રૂહ આસાનીથી નીકળી જશે. કુરાન કેટલું ઇન્સાન એની અંદર એક એફેક્ટ લાવે છે. પછી અમારી અંદર અખલાક આવે, પછી અમારી અંદર એક મંઝિલ સુધી પહોંચી જાય. કોઈ વખતે અમે અમારા અખલાક આટલા સારા નથી હોતા, એનું ફક્ત એ જ કારણ હોય છે, કારણ કે અમારા અમારા અસરાત અમારી અંદર છે. યાદ રાખજો મારા ભાઈ,
અત્યારે જે પ્રોબ્લેમ્સ અમારી અંદર છે ને, અમારી અંદર હું જ્યાંથી હું આવ્યો છું અહીંયા બહુ છે. અહીંયા એ પ્રોબ્લેમ નથી કે છે, મને ખબર નથી, અલ્લાહ કરે ન હોય. અગર છે તો ખુદા વાસ્તે, ખુદા વાસ્તે એનો તમે ઈલાજ કરો, ઈલાજ કરો. અમે જાણે નિકાહ કરીએ છે, નિકાહ કેટલી પાવિત્ર વસ્તુ છે, કેટલી પાક વસ્તુ છે નિકાહ, છે કે નહીં? અહીંયા અમે મોલાના સાથે નિકાહ કરાવે, અમે મોલાના અમે તમે નિકાહ કરાવો, અમે નિકાહ સાંભળ્યા, હસબન્ડ એન્ડ વાઈફ એ લોકો હલાલ થઈ ગયા. અહીંયાથી નીકળી અમે ક્યાં જાય છે? મારી બાઈક મારા સાથે બેસી છે, તમારી વાઈફ તમારા સાથે બેસી હોય, એક્ઝામ્પલ, ઓકે, મિક્સ ગેધરિંગ. ઇંગ્લિશમાં શું કહેવાય? શું કહેવાય ઇંગ્લિશમાં? એને મિક્સ ગેધરિંગ. એમાં તમને ખબર છે કેટલું અસર થાય છે કોમ્યુનિટીની અંદર? અમારા ગુનાહોના અસરના કારણથી અમારા ફેમિલીની અંદર કેટલું અસર થાય છે? પહેલો પ્રોબ્લેમ એ થાય છે કે તલાકનો રેશિયો વધી જાય છે. તલાક, ડિવોર્સ એનું કારણ છે એનું પછવાડે, કારણ કે બેહિજાબી, બેહિજાબી. અને યાદ છે આપણા પૈયામ હાસમી શાયર હતા ને, બહુ ફાઇન શાયર કહે છે કે પરમત ઇશ્કો મોહબ્બત કી સદાએ ઔરત, દર્દ તખાઈ કે મર્દ કી દવાએ ઔરત. પૈયામ હાસમી કહે છે, પૈવાને જબ છલક જાતે હૈ, એમના અખોલું છે, પછી એમને કન્સેપ્ટ બયાન કરે છે કે બે હિજાબી નું જાણે પૈમાનો, બે હિજાબી કે પૈમાને જબ છલક જાતે હૈ તો આદમી કે ફરિશ્તે ભી બહેક જાતે હૈ. તમે મને એમ કહેશો ને કે એ તો એક મારો પ્રોબ્લેમ છે, ઔરત કહે છે કે ઇટ ઇઝ માય પર્સનલ પ્રોબ્લેમ. નો મેન, ઇટ ઇઝ નોટ એ પર્સનલ પ્રોબ્લેમ. હવે એક શિપ છે, સ્ટીમર છે, તમે પણ ટિકિટ લીધા, હું બી ટિકિટ લીધો, મારી સીટમાં બેઠો છું, આરામથી બેઠો છું, હા, અને આખો ઓલ ડ્રીલ લઈ આવ્યો. ડ્રીલ ખબર છે શું છે? કે જ્યારે જમીન ગાય હું મારી સીટમાં બીત ગઉં છું. તમે કઈ બોલા ના, શું કરો છો? તમે બધું પાણી ધરિયાનું અંદર આવી જશે, આ બધા ડૂબી જવું. એક સેકન્ડ, માઇન્ડ યોર ઓન બિઝનેસ. હું ઉપર ટિકિટ આપ્યો છું $300-400 એક્ઝામ્પલ, અગર હોય તો હું મારી સીટમાં કરું છું, તમારી સીટમાં નથી. બાબા એ તમારો ને મારો પ્રોબ્લેમ નથી, તમારી સીટમાં કરો કે મારી સીટમાં કરો, વાત એક જ છે. અમે બધા એની અંદર ફસાઈ જશું. બસ અઝીઝાની ગ્રામી અને બિરાદરાની માની, અમારી કોમ્યુનિટીની અંદર, અમારી સોસાયટીની અંદર અગર હમણાંથી અમે હિજાબનો ખ્યાલ નહીં રાખો તો એનું ફસાદ, એનું કરપ્શન અમારી સોસાયટીની અંદર આવી જશે અને અમે બધા એની અંદર ડૂબી જશું. એ ગુનાઓના અસરાત છે, એ ગુનાઓના એફેક્ટ છે. જે તમે ઇશારો કરતો, હવે તમે એ ઇશારો કરશો એનું પણ અસર છે. કે એ તમે ઇશારો શા માટે કર્યા છો એનું અમારી બાતિલ શકલ બને છે. તો બને છે બાતિલ શકલ, એનું એક સૂજે છે, શોખીલા શકલ અમારી અંદર. જે અમે કરે છે, જે અમે વિચાર કરે છે, જે અમે બોલે છે, જે અમે કરે છે, અલ્લાહુ અકબર, એનું બાતિલ એક અસર બને છે. એની અંદર પછી ખરાબ ખરાબ બીમારીઓ એની અંદર પેદા થાય છે. અને એ જર્મનની અંદર, જર્મનની અંદર ડોક્ટર પ્રૂફ કર્યા છે. ખુદાનો શુક્ર છે કે અમારી અંદર હિજાબ છે. ઇસકા ફેરી લો, એક ડોક્ટર રિસર્ચ કર્યો છે કે એક બાયની એને વારની અંદર કેન્સર થઈ ગયું, કેન્સર, હેર કેન્સર એને ગયે છે. આથી નથી જો એ પહોંચ્યું, જ્યારે પહોંચવામાં આવ્યું, કારણ કે એની આદત હતી કે એ વગર હિજાબે જાતી હતી. અને તમે જો માણસોની આંખો છે ને, બહુ પાવરફુલ હોય છે, એમાં જે એ એટલી અસર હોય છે, જે લેઝર નાખે ને, લેઝર એટલું એનું અસર નથી થતું, એની માણસોની બદ નજર એની અસર થાય છે. ડોક્ટર તમારા પ્રૂફ કર્યા છે. પછી શકલ ખરાબ થઈ જાય છે. હર ઇન્સાનની અંદર એક અલગ ઇન્સાન, એક મંઝિલ સુધી પહોંચી જાય છે, આપણે ખબર નહીં પડે. ખુદા અમને તાલા આપે, જીજથી બચાવે. અને અત્યારે એ અમારું બધાનું પ્રોબ્લેમ છે. પ્લીઝ પ્લીઝ મારી માં બહેનો, જ્યાં સુધી મારી આવાજ પહોંચે છે
અત્યારે આપણે છે કાલે નથી એ માહે મુબારકે રમઝાન એક રિહેબિલિટેશન છે સુધારવાનું ટાઈમ છે પોતાનું પોતાને સુધારવાનું ટાઈમ છે પોતાને ઇમ્પ્રૂવ કરવાનું ટાઈમ છે એની અંદર અમે એકબીજાને સપોર્ટ કરે એકબીજાને સાથ આપે પછી તમે જો ઇન્શાઅલ્લાહ અમારી દુનિયા ભી આખરત કામયાબ થાય છે અને આખરત ભી કામયાબ થાય છે તો મારા સબ્જેક્ટને કન્ક્લુડ કરું છું કે અગર તમને ખબર કે અમારી બાતેલી શકલ અમે સારી થાય તો અમે કુરાનની તિલાવત કરે અને ગુનાહાન જે ઓપન ગુનાહ છે મિક્સ ગેધરિંગ જેવા બેહિજાબી જેવા ખાલી એ હિજાબ ઓરતો માટે નથી એક વાત યાદ રાખજો એક વાત બીજી ક્લિયર કરી નાખો એ ફકત ઓરતો માટે નથી મર્દ માટે પણ હિજાબ છે અને વાત યાદ રાખજો જે હંમેશા વેલ્યુએબલ ચીજ હશે ને વેલ્યુએબલ ચીજ કીમતી ચીજ અલ્લાહ એને પડદો રાખ્યો છે એક્ઝામ્પલ તમે આપો આંખ અલ્લાહ એ પડદો રાખ્યો છે જરા તમારી આંખની અંદર કઈ ના આવી જાય જરા કઈ રજ આવી જાય તો આંખના પડદાને બંધ કરી નાખે છે ખાને કાબામાં પણ પડદો છે એવી જ તરીકેથી વાયર વાયર તમે જો અગર એનું તમે ઉપરનું જે કોટિંગ છે પ્લાસ્ટિક કોટિંગ કે જે કહો તમે એને અગર કાઢી લો પાવર અહીંયાથી આવજો તમે દેખાય છે ને અગર આ તમે પ્લાસ્ટિકને કાઢી નાખો અહીંથી પાવર વરે છે હું હાથ નાખો તો હું તો મરી જાઉં મારા પર કેમ મરી શક આવી જાય એ લોકો પણ એની અંદર એ લોકો રાખ્યાથી સમજે છે દુનિયા સમજે છે સાયન્સ સમજે છે કે વેલ્યુએબલ ચીજ છે કરંટ છે એની અંદર કે જે ઓરત એનું મકામ કેટલું છે એનું મકામ કેટલું છે અરે એ ઓરત કે જે રસૂલ ખુદાની ઇજ્જત કરતા હતા જનાબ ફાતિમા કો દહરા સલામ લા રહ્યા આજ અમે એમને એમ ખુલી અમે મૂકી દે પોતાની વેલ્યુને એમ અમે મૂકી દે વિચાર કરો ગોર કરો પછી તમે એનો જવાબ પોતે મળી જશે ઇન્શાઅલ્લાહ તઆલા આપણે પાક પરવરદિગાર પાસે દુઆ કરીએ પરવરદિગાર આપણે બધાને માહે મુબારક રમઝાનમાં તોફીક આપ કે આપણે હકીકતે ગુનાહને અમે સમજે જેથી કરીને અમે ગુનાહથી બચી જાય અને અમારી ઝાહેરી શકલ અને બાતેરી શકલ આખરતમાં સારી થાય આપણા બધા મોમિનીની ખિદમતોને કબૂલ ફરમા આપણા મોમિનીની દુઆઓને કબૂલ ફરમા પરવરદિગાર જે મુહતાજ છે તકલીફમાં ગ્રફતાર છે પરવરદિગાર એ લોકોની તકલીફોને તો દૂર ફરમા અને એ લોકોને હજ્જ ઝિયારત મુશરફ ફરમા પરવરદિગાર જે આખરી અયામ બાકી રહી ગયા છે પરવરદિગાર અમારા ગુનાહ અબ અત્યાર સુધી નથી બક્ષ્યો પરવરદિગાર તને ફાતિમા તો દહરા સલામ અલયહા નો વાસ્તો આપ મુજે પરવરદિગાર અમારા ગુનાહોને તું બક્ષ્યા વો આખર દાવાના અલહમદુલિલ્લાહ રબ્બિલ આલમીન શુક્રિયા